नमस्कार दर्शक मित्रों, आमही बरोडेकर मां आपनुं स्वागत छे। बरोडा एग्री हॉर्टिकल्चर कमिटी, बागायत खातू, गुजरात राज्य, जीएसएफसी ली गुजरात रिफाइनरी, ज्योति लिमिटेड, एलम्बिक लिमिटेड तथा वडोदरा महानगर सेवा सदनना संयुक्त उपक्रमे शहरना राजमहल रोड नवलखी मैदान खाते तारीख 23-27 फेब्रुआरी सुधी 50મું राज्य कक्षाना फूलो फळो शाकभाजी अने बोनसाई नुं प्रदर्शननुं आयोजन करवामां आव्युं छे।
નામ નિશી છે, હું રિપ્રેઝેન્ટ કરું છું બરોડા રોઝિસ ફાર્મને. અમારો 94 યર્સ ઓલ્ડ બિઝનેસ છે અને મેં અહીંયા ઝેન ગાર્ડન બનાવ્યું છે, પ્લસ બુદ્ધા ગાર્ડનનું થોડું અંદર કોમ્બિનેશન એડ કર્યું છે. અંદર તમે જોઈ શકો છો આ ઝેનનો સિમ્બોલ છે. ઘણા બધા લોકોને એવી ઈચ્છા હોય છે કે એક લો બજેટમાં એક સારું ગાર્ડન બનાવું વોટર બોડી સાથે, એ મેં અહીંયા બતાવ્યું છે કે તમે ઓછા કોસ્ટિંગમાં તમે આ બનાવી શકો છો નાની સ્પેસમાં. આ બહુ નાની સ્પેસ છે જેને અમે ઓક્યુપાય કરી છે, તો આપણે આપણી જગ્યા પર બી આ કરી શકીએ છીએ. આની અંદર ઘણા બધા વોટર અને હાર્ડલી પ્લાન્ટ્સ નાખ્યા છે, ઘણા ઝેડ પ્લાન્ટ્સ બી છે. હવે તમે જોઈ શકો છો આની અંદર રોક સ્ટોનનો યુઝ કર્યો છે એને નેચરલ લુક આપવા માટે. પ્લસ એનું જે નેમિંગ અમે રાખ્યું છે એ એક પ્લેટ બનાવી છે, વુડની પ્લેટ નેચરલ છે, જેના પર અમે અમારું નેમ ટેગ કર્યું છે. અને સાથે સાથે અમે જંગલનો લુક આપવા માટે અમે બાંબુઝ એડ કર્યા છે. તમે જોઈ શકો છો બાંબુઝ છે એક વચ્ચે. ઝેન ગાર્ડનમાં જનરલી બ્રિજ હોય છે, એ અમે એડ કર્યો છે. અંદર ફિશિસ છે, લાઈવ ફિશિસ તમે જોઈ શકો છો. થોડા સમય બાદ અહીંયા વોટરફોલ બી સ્ટાર્ટ થશે, જે એવું લાગશે કે એક બુદ્ધ ભગવાન પીસફુલી બેઠા છે અને એક ઝરણુંનો અવાજ, બર્ડ્સનો અવાજ, ફિશિસ ફરતી હોય એનો બહુ પીસફુલ અવાજ તમને સાયલેન્ટમાં સંભળાય અગર આપણા ઘરમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ. આનો ઓર્ડર તમે કેટલી જગ્યા છે, કેટલી સ્પેસ એરિયા છે, કેટલું ઊંડાણથી તમારે એને વોટર બોડીને બનાવી છે એના પર નિર્ભર કરે છે. મારું કહેવાનું એટલું જ છે કે અગર તમારી પાસે વોટર બોડી માટે જો સ્પેસ ના હોય તો તમે આર્ટિફિશિયલી બનાવી શકો, બરાબર. આટલો નાનો પોન્ડ 9 ફૂટનો પોન્ડ તમે બનાવી શકો, 8 ફૂટનો બનાવી શકો, આ 9 ફૂટનો છે બરાબર, તમે નાનો બનાવી શકો. અગર તમારે વોટર બોડી ના લેવી હોય તો તમે થોડું પેબલ્સ વર્ક કરીને એને એક નાનું કોમ્પેક્ટ મિની ઝેન ગાર્ડન બનાવી શકો છો. 50મું ફળ ફૂટ શાકભાજી અને બોન્સાઈનું પ્રદર્શન છે. એકચ્યુઅલ પ્રદર્શન જે છે 25 તારીખથી શરૂ થશે અને બધા સ્પેસીમેન જે છે તે 25 તારીખથી સવારના આવી જશે. એ આપણે આજે આ બાજુમાં સ્ટોલ જોઈએ છે એની અંદર બધા એક્ઝોટિક ફ્લાવર્સ પણ સાથે આવશે. એ ખાસ કરીને આપણે કોચીનથી, બેંગ્લોરથી, કલકત્તાથી અને કાશ્મીરથી મંગાવેલા છે. એટલે આ ફળ ફૂલનું શાકભાજીનું પ્રદર્શન 50મું એની અંદર બરોડા એગ્રી હોર્ટિકલ્ચર કમિટી, બાગાયત ખાતું ગુજરાત રાજ્ય, સોખલીન, જીએસએફસી, એલેમ્બિક રિફાઇનરી અને જ્યોતિ લિમિટેડે આયોજન કરવામાં આવેલું છે. એક આયોજન શું છે કે લોકોની અંદર અવેરનેસ આવે કે જેથી કરીને કે ભાઈ પ્લાન્ટ્સનું બધું મહત્ત્વ શું છે. અને અત્યારે શું છે કે આ કોન્ક્રીટ જંગલની અંદર દાડે દાડે જગાઓ ઓછી થતી જાય છે અને ખાસ કરીને ગાર્ડન્સો ઓછા જ થતા જાય છે. પણ આમાં શું છે કે ખાસ કરીને જે ટેરેસ ગાર્ડન, ટેરેસની અંદર પર જગા હોય અથવા તો નાની બાલ્કની હોય તો બાલ્કનીની અંદર પણ આપણે આ પ્લાન્ટ્સ મૂકી શકાય એ પ્રમાણેના પ્લાન્ટ્સ અહીં આગળ અવેલેબલ છે. એટલે આની અંદર શું છે કે લોકોમાં જાગૃતતા પેદા થાય જેથી કરીને આ પર્યાવરણની અંદર જે સમસ્યા ઊભી થાય છે અને ઓક્સિજનનું પ્રમાણ દિવસે દિવસે ઘટતું જાય છે એ ઓક્સિજનના એની અંદર ભરપાઈ કરવા માટે આ આયોજન કરવામાં આવેલું છે. આની અંદર દરેક જાતના અત્યારે જેટલા બી પ્લાન્ટ્સ અવેલેબલ છે એ બધા જ જાતના પ્લાન્ટ્સનું અહીંયા આગળ આયોજન કરવામાં આવેલું છે. મોર દેન 7,750 વેરાયટીઝના પ્લાન્ટ્સ, ફ્લાવર્સ, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ અને બોન્સાઈનું આયોજન કરવામાં આવેલું છે. આવું મેસેજ તો સાહેબ એ જ આપીશ કે જેને જે પણ જગા મળે, જગાની તો અભાવ રહેવાનો જ, કેમકે હજુ નવા મકાનો તો બનતા જ જશે, જગાનો અભાવ તો રહેવાનો જ છે. પણ જેની પાસે જે બી અવેલેબલ સ્પેસ હોય એ સ્પેસની અંદર જે બી અવેલેબલ પ્લાન્ટ્સ હોય નાના મોટાથી લઈને વધારે મોટા એ પણ એ થઈ શકશે. આમાં આશીષ નર્સરીમાં આપ જશો તો એમણે ત્યાં આગળ જે છે મોટા મોટા ઝાડ કે જે 15-20 વર્ષના, 25 વર્ષના, 30 વર્ષના મોટા મોટા ઝાડ એક જગ્યાએથી જ્યાં જરૂરત ના હોય અને ગીચ થઈ ગયેલા હોય એ આખા ઉખેડીને એ પ્લાન્ટેશન માટેનું પણ એમની પાસે જોશો તો ખ્યાલ આવશે.